શું બગડી ગયું છે? ટ્રેક્ટર બગડી ગયું છે એટલે ખોલે છે. હાલો હાલો જોવા શેનાથી ખોલે છે આ? પાનાથી. તારે શીખવાનું છે? બીજું ભૂંગળું ગોતો ગોતો. એ સાયલેન્સર છે એમાં અંદર છે. કાઢો. સાયલેન્સર ક્યાં લગાવવાનું? ટ્રેક્ટરમાં ઉપર. પરામામાં પર લગાવવાનું. મૂકી દો. ના કાઢવાનું નહીં. જો પરામામાં શું કાઢ્યું છે તો ટ્રેક્ટરને ડીઝલની ટાંકી છે એ ખોલશે આખું. હાલો હાલો. તાર જોવાનું પાનાથી. ડબ્બી છે ઓઇલિંગ માટેની ડબ્બી. એ લીક થાય છે એટલે. શું લીક થાય છે? એને શું કહેવાય? પરામામાને પૂછતો. અને શું કહેવાય? પરામામા અને શું કહેવાય? એન્જિન ખોલે છે. એ ઢાંકણાને શું કહેવાય? પૂછતો. ઢાંકણાને શું કહેવાય? એક આપણે સ્ટેન્ડ કરવાની જરૂર છે. શેનું છે? કેમેરામાં. શું કરતા હોય? કાળા કેમ થાય? કાળા અંદર ઓઇલ હોય ને એટલે કાળા થાય. પેલા રિપેર કરી પછી ધોવાનું. Two hours later. શું સાફ કરી છે? આ કારીગર શું કરે છે? આ કારીગર બધા બે કારીગર શું કરે છે? પાપા સાફ કરે છે કારીગર. And his name is John C. પૂછતો પરામામાને આ શું છે? મામા આ શું છે? પાણી. પાણી. એ જાળી જેવું શું છે? પંખા વાળું. પંખા લાલો શું છે? જાળી જેવું શું છે? મામા રેડિયેટર. શું? રેડિયેટર. હા? રેડિયેટર. એન્જિન ગરમ ન થાય ને એટલે ઠંડુ કરવા માટે હોય. Easy. મશીન બે મશીન આ છે. ક્યાં છે? બતાવ તો મને. ઈ છે નાનો મશીન. ડાયનેમો છે. બેટરી ચાર્જ કરવા માટે. એન્જિન ફરે ને એટલે આ ડાયનેમો ફરે એટલે બેટરી ચાર્જ થાય, નહીતર પછી બેટરી લો થઈ જાય. સમજાણું? તો પછી ટ્રેક્ટર ચાલુ ન થાય. તો જીસીબી આ
નાખવું છે કે આ તૂટી ગયેલું નાખવું છે? તેમાં બીજું બીજું છે. શેની ટ્યુબ છે એ ટ્યુબને શું કહેવાય? તમને શું કહેવાય? તો કેમ લગાવું છે? ચોંટાડવા માટે. શું ચોટાડવા માટે? આ ઉપરનું વાઇસર છે ને એ ચોંટાડવું પડે, નહીંતર એમાંથી ઓઇલ લીક થઈ જાય. બાબા, નાનું ઊંચે જોવું. ખાટલા ઉપર ચડી જા, કેમ? નહીંતર વાઇસર ચોંટે નહીં એટલે. બાબા ક્યાં ગયેશે? બાપાને ઈડો ઉતારવાનું નનું યુટ્યુબમાં મૂકવા. કામ ઓલી આપી દો. કોણ કામ કરશે? ન કરશે કામ? મને બોલું પાડ્યું. કેવડા છોકરાને પોલિયો પીવાનો? 5 વર્ષથી નાના હોય એને પોલિયો પાવાનો. પોલિયોનો રોગ ન થાય એટલે. દાદાજી, જેમથી દાદા મને એક આ મને એક લીધું, પછી એક આમ નાનું લેલા ખોલવાનું.
અમારી ગાડીમાં નાખી છે નાખ્યું ક્યાં કામ નાખો મારી ગાડીમાં ફૂલ કરી દીધું જો